હોર્સ એન્ડ કેરેજ ખાલી જગ્યા એટ ધ ડોર ITI પ્રિન્સિપાલ. હોર્સ એન્ડ કેરેજ એટલે ઘોડા ગાડી, ઘોડો અને ગાડી એટલે ખરેખર તો શું? ઘોડા ગાડી. સર કેમ ખબર પડે? અહીંયા ફરી પાછું એક જ વખત આર્ટિકલનો યુઝ થયો છે. જો એમ કહી દઈએ કે હોર્સ એન્ડ ધ કેરેજ તો આ યુનિટ 2 થઈ જાય. ઘોડો અલગ, કેરેજ એટલે પણ ગાડું કે જે કહીએ છીએ એ પણ અલગ, પરંતુ એક જ આર્ટિકલ છે. ધ હોર્સ એન્ડ કેરેજ મતલબ ઘોડો અને ગાડી એટલે ઘોડા ગાડી. યુનિટ 1 આપણે આમ યાદ કરો જોઈએ, ઘોડા ગાડી એટલે એક જ તબડક તબડક ચાલ્યો જતો ઘોડો, પાછળ ઘોડા ગાડી છે. એ ખાસ આપણે ગુજરાતમાં નથી, ઓછા જોવા મળે છે. કલકત્તાની બાજુ જઈએ તો જોવા મળશે. તો એક જ છે, એક હોવાથી આર વેર બોથ નહીં, માત્ર શું વપરાશે એમાં ઈ જ. હવે આમાં હું થોડોક જ ફેરફાર કરી નાખું છું. ધ હોર્સ અહીંયા કેરેજની આગળ પણ આર્ટિકલ ધ લગાડી દો તો શું આવશે? તો આર પણ આવી શકે અને વેર પણ આવી શકે, તો બહુવચન બની જાય છે. ક્લિયર ને?